હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ। આજે હું લઈને આવી છું એવું પ્રીમિક્સ કે જે પ્રોટીન અને ફાઇબરથી ભરપૂર છે। તો એમાંથી તમે ઘણા બધા નાસ્તાઓ બનાવી શકો છો। તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ। તો એના માટે મેં અહીંયા 2 કપ ચોખા લીધેલા છે। આ વાટકીથી આપણે બધું જ મેજરમેન્ટ કરીશું। તો આ 2 વાટકી ભરાય અને એટલા મેં ચોખા લીધેલા છે। એ જ વાટકીથી મેં અહીંયા ચણાની દાળ લીધેલી છે, જે અડધી વાટકી લીધી છે। અડધી વાટકી આપણે આખા મગ લેશું અને અડધી વાટકી મગની ફોતરા વગરની પીળી દાળ લેશું। અડધી વાટકી અડદની દાળ છે અને અહીં મેં 2 ચમચી તુવેરની દાળ લીધેલી છે અને 2 ચમચી જે છે એ મસૂરની લાલ દાળ લીધેલી છે। ફ્રેન્ડ્સ, તમે મસૂરની દાળ જે છે એ તમે સ્કીપ પણ કરી શકો છો, પણ નાખશો તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને મસૂરમાં પણ ઘણા વિટામિન્સ ને એવું રહેલું હોય છે। તો એમાંથી તમે વેજીટેબલ નાખી હાંડવો, પછી ભજીયા, રસમ સાથે ખવાય એ વડા બનાવી શકશો અને બટેકા અને વેજીટેબલ્સ નાખી અને એની ટિક્કી પણ બનાવી શકો છો। તો આગળ પણ હું તમને કહીશ એમાંથી શું શું બનશે। તો હવે આપણે આ જે મિક્સર કર્યું છે એને આપણે સાફ કરવાનું છે। તો આવી રીતે નેપકિન ઉપર લઈ અને તમે એમાં રહેલી ઇમ્પ્યોરિટી અને ડસ્ટ જે હોય એને રિમૂવ કરી લેવાની છે અને પછી આપણે એને એક પેનમાં લઈ અને ડ્રાય રોસ્ટ કરવાનું છે। તો ફ્રેન્ડ્સ, અહીંયા ખાસ ગેસની ફ્લેમ જે છે એ લો જ રાખજો, નહીંતર ચોખા ને એવું જો બળી જશે તો એનો ટેસ્ટ જે છે એ ખરાબ થઈ જશે। તો ફ્રેન્ડ્સ, તમે આ જે આપણે પ્રીમિક્સ બનાવીએ એમાંથી તમે વેજીટેબલ્સ નાખી અને ઘણું બધું બનાવી શકશો। તમે એમાંથી ક્રિસ્પી એવા ઢોસા બનાવી શકશો, ઉત્તપમ બનાવી શકો છો, પછી અપમ પણ બનાવી શકો છો અને એની તમે કચોરી પણ બનાવી શકો છો। પછી એમાં ફિલિંગ્સ ભરી અને ડ્રાય કચોરી પણ તમે બનાવી શકો છો। તો તમે હવે જોઈ શકો છો આપણું જે મિક્સચર છે એ શેકાઈ ગયું છે। તો હવે એને આપણે સાઈડમાં કાઢીશું અને એ જ પેનમાં આપણે અહીંયા લેશું, મેં 8 થી 10 સૂકા લાલ મરચાં લીધેલા છે, 2 ચમચી જીરું લીધેલું છે, આખું જીરું, અને 1 મોટી ચમચી મરીના દાણા લીધેલા છે। એને પણ આપણે એવી રીતે ડ્રાય રોસ્ટ કરી લઈશું જ્યાં સુધી મરચાં જે છે એકદમ ક્રિસ્પી ન થઈ જાય અને એનું મોઇસ્ચર બધું જે છે એ નીકળી ન જાય ત્યાં સુધી આપણે એને શેકવાના છે। અને હવે તમે ગેસ બંધ કરી દેશો તો પેન ગરમ છે એમાં જ આ બધું શેકાઈ જશે। તો હવે એને આપણે એમાં મિક્સ કરી દઈશું અને આપણે હવે એને મિક્સીમાં દળી લેવાનું છે। પણ ફ્રેન્ડ્સ, આપણે એને અહીંયા ઝીણો દળવાનું છે, બહુ દરદરું નહીં રાખતા। તો એવી રીતે આપણે મિક્સીમાં નાખી અને એને દળી લઈશું અને અહીં મેં એમાં 1 ચમચી નિમક અને 5 ચમચી જેટલી હિંગ નાખેલી છે, જેથી તમે એનો નાસ્તો બનાવો ત્યારે તમારે એમાં કોઈ પણ ડ્રાય મસાલા પણ નાખવાની જરૂર નહીં પડે। તો હવે એને આપણે ગાળી લઈશું જેથી કંઈ પણ આખા દાણા કે એવું રહી ગયું હોય એ બધું નીકળી જશે। તો બરાબર એને આપણે ચાળી લેવાનું છે। હવે આ જે ભૂકો વધ્યો છે એને તમે પાછો મિક્સીમાં નાખી અને પાછો પણ દળી અને પાછો યુઝ કરી શકશો। તો હવે આપણું જે પ્રીમિક્સ છે એ તૈયાર થઈ ગયું છે। તો હવે તમે આને કોઈ પણ એરટાઇટ ડબ્બામાં સ્ટોર કરી અને તમે 6 મહિના સુધી આને રાખી શકો છો। જ્યારે પણ તમારી પાસે ટાઈમ ન હોય અને તાત્કાલિક તમારે કંઈ પણ નાસ્તો બનાવવાનો થયો હોય તો તમે તમારી ક્રિએટિવિટી મુજબ આમાંથી કંઈ પણ નાસ્તો તમે બનાવી શકો છો અને ઇન્સ્ટન્ટ બની પણ જાય છે। તો ફ્રેન્ડ્સ, એકવાર ટ્રાય જરૂરથી કરજો અને જો મારી રેસીપી તમને પસંદ પડી હોય તો પ્લીઝ એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો। થેન્ક યુ ફોર વોચિંગ।